हेलो फ्रेंड्स, ध स्कूल ऑफ साइंस ना वीडियो लेक्चर्स में आप सर्व मित्रों हार्दिक स्वागत है। मित्रों, आज आप बात करीशू धोरण 11 विषय जीवविज्ञान चैप्टर नंबर 11 वनस्पतियों में ट्रांसपोर्ट इन प्लांट्स। बे वीडियो लेक्चर्स नी अंदर अपने मित्रों बात करी थी प्रसरण विषय। आजना वीडियो लेक्चर्स नी अंदर जो मित्रों अपने बात करशू ये बात करशू अपने सानुकूलित प्रसरण विषय। कोना विषय? सानुकूलित प्रसरण विषय। सानुकूलित प्रसरण मित्रों क्या आवे छे? फेसिलिटेटेड डिफ्यूजन। क्यों डिफ्यूजन? फेसिलिटेटेड डिफ्यूजन, बराबर। अबे प्रथम यानी व्याख्या विषय बात करिए तो के पटल नी आर पार कोई पण पदार्थ नु प्रसरण ये लिपिड मा तेनी द्राव्यता पर आधार राखे छे। लिपिड मा तेनी द्राव्यता पर आधार राखे छे। बराबर। अवे बीजू बात करिए के सादा प्रसरण थी जारे जे पदार्थों जलानुरागी प्रकृति धरावे छे ते पदार्थों पटलनी आरपार वहन माटे मुश्किली अनुभव से हम मित्रों न समझायु होय व्याख्या कदाच न समझाई होय तो ये परिस्थिति नी अंदर आपणे जोईए। हवे आकृति बनावीने हूँ तमने समझाव। समझो दाखला तरीके आ कोषरस पटल छे। हम मित्रों आपने खबर छे के प्राणियों नी अंदर कोष दीवाल नथी, एमां शुं आवेलुं होय छे? कोषरस पटल आवेलुं होय छे कोषनी बहारनी बाजू। हवे समजजो, ए बे वस्तुनो बनेलो छे, एक छे लिपिड अने बीजुं छे प्रोटीन। आगळ आपणे कोषना चेप्टरनी अंदर जे छे एने विषे वात करी चूक्या छीए ज्यारे आपणे डेमो लेक्चर शरू हता त्यारे। हवे मित्रों समजजो, दाखला तरीके आ एक कोष छे, आ एक प्राणी कोष छे, वच्चे एक मध्यमा कोष केन्द्र छे। तो अहींया आ जे आटलो भाग अहींया बतावियो छे ए अहींया मैं विस्तृत करीने तमने बतावियो छे। एनी अंदर शुं होय? तो के आ जे छे ए लिपिड छे। शुं छे? लिपिड छे। आ जे तमने देखाय छे ए छे प्रोटीन। शुं छे? प्रोटीन। कम्प्लीट। એટલે તમને એટલી ખબર પડી કોષરસ પટલ શેનું બનેલું છે? તો કે લિપિડ અને પ્રોટીનનું બનેલું છે। હવે બીજી વસ્તુ અહીંયા શું કીધું છે? સાનુકૂલિત પ્રસરણ એટલે કે પટલની આરપાર કોઈ પણ પદાર્થનું પ્રસરણ એ લિપિડમાં તેની દ્રાવ્યતા પર આધાર રાખે છે। હવે સમજજો, આ કોષનો બહારનો ભાગ છે, આ કોષનો અંદરનો ભાગ છે, બરાબર? સમજ્યા? હવે અહીંયાથી કોઈ પણ વસ્તુ અંદર લઈ જવી હોય કે અહીંયા અંદરથી કોષની અંદરથી કોઈ પણ વસ્તુને તમારે બહાર લઈ જવી હોય એવી પરિસ્થિતિમાં
जो तमारे केवु प्रसरण करावू छे, सानुकूलित प्रसरण एटले फेसिलिटेटेड डिफ्यूजन करावू छे, तो अहींया जे पण कंई पदार्थनुं तमारे वहन करावू छे ए पदार्थ कोनी अंदर द्राव्य होवो जोईए, लिपिडनी अंदर द्राव्य होवो जोईए, बराबर, तो एनुं वहन थशे। हवे मित्रों, जो ए पदार्थ लिपिडमां द्राव्य नहीं होय तो एमनुं वहन शक्य नथी, बराबर, कारण के लिपिड जे छे ए जल वितरागी छे। केवु छे? जल वितरागी। हवे समजो, जल वितरागी कोने कहेवाय? जल वितरागी आपणे एने कहीए कि जे हवे तमे पाणीमां तेल नाखो, हवे दाखला तरीके पाणी छे एनी अंदर तमे तेलनुं टीपू नाखशो तो शुं थशे? तेल अने पाणी क्यारे मिक्स न थाय। एज रीते अहींया एवा पदार्थों के जेमां मॉइश्चर छे, पाणी छे, ए पटलनी आरपार जई शकशे नहीं, कारण के लिपिडमां शुं नथी? द्राव्य नथी, माटे बराबर। तो अहींया एज कीधुं छे, जो सादा प्रसरणथी ज्यारे जे पदार्थो जल अनुरागी प्रकृति धरावता होय ते पदार्थो पटलनी आसपार वहन माटे शुं अनुभवशे? मुश्केली अनुभवशे, बराबर। आ परिस्थिति में शूँ करवू जोईए? हवे पहली वस्तु के सानुकूलित प्रसरण ए लिपिडनी मददथी नथी थतुं, ए कोनी मददथी थाय छे? प्रोटीननी मददथी थाय छे। आ प्रोटीन कोण छे? आ प्रोटीन छे। आ प्रोटीन बहारथी छेक अंदर सुधी खूंपेलू छे, एटले आ प्रोटीनने क्या आम आवे? अंतर्गत प्रोटीन। केवु प्रोटीन क्या आम आवे? अंतर्गत प्रोटीन। बीजा शब्दोमां एमने क्या आम आवे? ट्रांस मेम्ब्रेन प्रोटीन। केवा? ट्रांस मेम्ब्रेन प्रोटीन, अथवा तो इंटरनल प्रोटीन तरीके पण आपणे एमने ओळखीए छीए। हवे एक एवा प्रोटीन होय कि जे कोषरस पटलनी बाह्य सपाटीए आवेला होय, आवा जे प्रोटीन छे एमने आपणे कहीए बहिर्गत प्रोटीन। बहिर् एटले बहार, अंतर एटले अंदरनी बाजू, बहिर्गत प्रोटीन, बराबर। आ बे प्रकारना प्रोटीन अने लिपिडनुं कोषरस पटल बनेलो छे, अने एनी अंदर अमुक अमुक अणु जे छे कोलेस्ट्रॉलना हशे। कोना हशे? कोलेस्ट्रॉल। कोलेस्ट्रॉलना अणु शुं करशे? रिजिडिटी पूरी पाडशे। रिजिडिटी एटले બરડતા બક્ષશે, બરાબર, એટલે વધારે પ્રમાણમાં નહીં હોય। હવે આપણે આગળ વાત કરીએ, કોઈ પણ સાનુકૂલિત પ્રસરણ કરાવવા માટે કોઈ પણ જે પદાર્થ હોય એ જલાનુરક્કી પ્રકૃતિ ધરાવતો હશે તો એ પસાર થઈ શકશે નહીં। એને કોણ પસાર કરાવશે? આ પ્રોટીન જે છે એને બહારથી અંદર ને અંદરથી બહાર જે છે એ પસાર કરાવશે। કઈ રીતે પસાર કરાવે એના વિશે આપણે આગળ જોઈએ। તો બીજા શબ્દોમાં સાનુકૂલિત પ્રસરણ, કેવું પ્રસરણ? સાનુકૂલિત। બરાબર, આ સાનુકૂલિત પ્રસરણ એ પદાર્થો કે જે જલ અનુરાગી પ્રકૃતિ ધરાવતા હોય, કેવી? જલ અનુરાગી, કે જેમાં પાણી હોય, આપણે મેં શું વાત કરી કે જલ અનુરાગી પ્રકૃતિ ધરાવતા પદાર્થો લિપિડમાંથી પસાર થઈ શકતા નથી, એમાંથી ક્યાંથી પસાર થાય છે? પ્રોટીનમાંથી। તો તેમનું શું કરાવવાનું છે? સાનુકૂલિત પ્રસરણ કોના વડે થાય છે? આંતરપટલીય પ્રોટીનથી, આંતરપટલીય પ્રોટીન વડે। બીજા શબ્દોમાં અંતર્ગત પ્રોટીનથી, બરાબર। હવે બીજી વસ્તુ મિત્રો સમજી લેજો કે આ કોષરસ પટલ છે, અહીંયા પ્રોટીન છે, બાકી આ લિપિડના અણુઓ છે, બરાબર। હવે અહીંયાથી અહીંયા એટલે કે અંદરથી બહાર અથવા તો બહારથી અંદર એને લઈ જાય છે એમાં ના નથી, બરાબર। હવે બીજી વસ્તુ પણ અહીંયા એક હજી એક અગત્યની વસ્તુ છે, એ છે સંકેન્દ્રણ।
શું છે? સંકેન્દ્રણ। સંકેન્દ્રણ કોને કહેવાય? સાંદ્રતાને સંકેન્દ્રણ કહીએ। દાખલા તરીકે તમે સમજી લો, એક્ઝામ્પલ તરીકે કે પટલની અંદરની તરફ 10 પોટેશિયમના અણુ છે અને બહારની તરફ 5 પોટેશિયમ છે, તો આ બાજુથી આ બાજુ સાનુકૂલિત પ્રસરણ શક્ય નથી। આ જે છે એ 10 થી 5 તરફ જવું એટલે સંકેન્દ્રણ ઢોળાંશ, જેને આપણે કેવું કહીએ, વધુથી ઓછા તરફ, ક્યાંથી? વધુથી ઓછી સંકેન્દ્રણ અથવા તો વધુથી ઓછી સાંદ્રતા તરફ। સાનુકૂલિત પ્રસરણ ક્યારે થશે? કે જ્યારે વધુ સાંદ્રતાથી કેવી સાંદ્રતા, ઓછી સાંદ્રતા। અહીંયા સાંદ્રતાને આપણે કયા શબ્દ સ્વરૂપે લખીએ છીએ? સંકેન્દ્રણ ઢોળાંશ। કેવા સંકેન્દ્રણ ઢોળાંશથી? વધુ સંકેન્દ્રણ ઢોળાંશથી ઓછા સંકેન્દ્રણ ઢોળાંશ તરફ થતા વહનને કેવું વહન કહીએ છીએ? આપણે સાનુકૂલિત વહન કહીએ છીએ। સમજણ પડે છે મિત્રો? હજી ન પડે તો અહીંયા તમને કહી દઉં કોની મદદથી વહન થાય છે, પ્રોટીનની મદદથી। પટલની અંદર કયા પટલ? તો કે કોષરસ પટલની અંદર આવેલા અંતર્ગત પ્રોટીન કે જે વધુ સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ અણુઓનું શું કરે છે? વહન કરે છે। અહીંયા કોઈ પણ પ્રકારની શક્તિ વપરાતી નથી, શક્તિ વપરાતી નથી। એવું શું કામે? કારણ કે આ જે પ્રોટીન છે એ ટનલ તરીકે વર્તે છે। શેના તરીકે? ટનલ, જેને આપણે અહીંયા ઇંગ્લિશમાં ચેનલ તરીકે આપણે ઓળખીએ। શેના તરીકે ઓળખીએ? ચેનલ। તમે જોઈએ છે કે રોડ, દાખલા તરીકે બે બાજુથી હાઈવે પસાર થતું હોય, વચ્ચે અહીંયા મોટો પર્વત હોય, તો એની અંદરથી ટનલ કાઢવામાં આવે છે, બરાબર? ગુજરાતથી તમે શ્રીનાથજી અથવા તો રાજસ્થાન જવા નીકળો ત્યારે સરહદ ઉપર આ રીતની ટનલ આવે છે, બરાબર? તો એ ચેનલ તરીકે, એમાં વાહન શું થાય, એક જગ્યાએથી બીજી બાજુ પસાર થઈ જાય। અહીંયા પણ શું થશે કે અણુ એક બાજુથી અંદર આવશે અને બીજી બાજુથી બહાર નીકળી જશે, એટલે પ્રોટીન ચેનલ તરીકે અથવા તો ટનલ તરીકે જે છે એ વર્તે છે। અહીંયા કોઈ પણ પ્રકારની શક્તિ શું નથી થતી? તો કે વપરાતી નથી। હવે પહેલી વસ્તુ ન સમજણ પડે હજી, તો સાનુકૂલિત એટલા માટે કીધું છે, કોણ અનુકૂળ થાય છે? કે તો કે પ્રોટીન જે છે એ અનુકૂળ થાય છે સેના માટે? ટ્રાન્સપોર્ટેશન માટે। કોના ટ્રાન્સપોર્ટેશન માટે? તો કોઈ પણ પ્રકારના અણુ માટે, બરાબર? હવે મિત્રો, દરેક પ્રકારના અણુ માટે એક જ પ્રોટીન જવાબદાર હોતો નથી। સોડિયમ માટેનું અલગ હોય, પોટેશિયમ માટેનું અલગ હોય, કેલ્શિયમ માટેની અલગ ચેનલ હોય, તો દરેકે દરેક માટે અલગ અલગ પ્રોટીન જે છે એ પટલ ઉપર આવેલા હોય છે। આટલું યાદ રાખજો। હવે આપણે વાત કરીશું સાનુકૂલિત પ્રસરણના લક્ષણો વિશે। મિત્રો, આપણો નેક્સ્ટ પોઈન્ટ સાનુકૂલિત પ્રસરણ માટે ના લક્ષણ પર। પણ પહેલી વસ્તુ, પ્રસરણ કોની મદદથી થાય? તો કે પ્રોટીનની મદદથી, બરાબર? કોની મદદથી? પ્રોટીનની મદદથી। તેને આપણે બીજા શબ્દોમાં શું કહીએ? ટનલ તરીકે ઓળખીએ। શેના તરીકે આપણે એને ઓળખીએ? ટનલ તરીકે જે છે આપણે ઓળખીએ। એટલે તમને કોઈ એવું કહે કે સાનુકૂલિત પ્રસરણ માટેની જગ્યા, તો એ કોણ? પ્રોટીન ટનલ, જેને આપણે કેવું પ્રોટીન કહીએ? અંતર્ગત અથવા તો આંતરપટલીય પ્રોટીન, બરાબર? આ વસ્તુ યાદ રાખજો, એમસીક્યુ પૂછવું હોય તો પૂછી શકાય। આગળ વાત કરીએ સાનુકૂલિત પ્રસરણના લક્ષણ। હવે પહેલી વસ્તુ, અહીંયા કોઈ પણ પ્રકારની ઉર્જાનો ઉપયોગ નથી થતો, એટલે આ પ્રક્રિયા કેવી છે? નિષ્ક્રિય પ્રક્રિયા છે। કેવી છે? નિષ્ક્રિય પ્રક્રિયા છે, જેમાં શેનો વપરાશ નથી થતો? જેમાં શક્તિનો વપરાશ થતો નથી। આ થયું પ્રથમ લક્ષણ। બીજું, વહન ક્યાંથી થાય છે? આપણે કીધું વધુ સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ, થી ઓછા સંકેન્દ્રણ તરફ,
कम्प्लीट मित्रों। हवे बीजी वस्तु, वधु थी ओछा संकेन्द्रण तरफ जो वहन थाय एने आपणे कई दिशा में कही है, संकेन्द्रण ढोळांशनी दिशा में। कई दिशा में? संकेन्द्रण ढोळांशनी दिशा में वहन थाय छे। बीजी वस्तु, आ कई प्रणाली पर आधार है? तो कोष जीवंत है, એટલે જીવંત પ્રણાલી ઉપર આધારિત છે। બરાબર, બીજી વસ્તુ કે આ જે વહન છે એ સંકેન્દ્રણથી વિરુદ્ધ દિશામાં ક્યારેય ન હોય। સાનુકૂલિત પ્રસરણ સંકેન્દ્રણ ઢોળાંશથી વિરુદ્ધ દિશામાં ક્યારેય નથી થતું। એટલે કેવું? ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ અથવા તો ઓછા સંકેન્દ્રણથી વધુ સંકેન્દ્રણ તરફ ક્યારેય આ વહન થતું નથી। જો એ રીતનું વહન થાય તો ઊર્જાનો ઉપયોગ થાય, અને ઊર્જાનો ઉપયોગ થાય તો એને સાનુકૂલિત પ્રસરણને બદલે આપણે શું કહીએ છીએ? સક્રિય વહન। સક્રિય વહન આના પછીના પોઈન્ટની અંદર ભણશું। બરાબર, હવે મિત્રો સમજો કે આ એક કોષ છે, એની ફરતે અહીંયા બધા પ્રોટીન આવેલા છે। જો આ બધા જ પ્રોટીન, જેને આપણે શું કહીએ? વાહક પ્રોટીન। આ બધા જ વાહક પ્રોટીન ખુલી જાય, એટલે કે ચેનલ ખુલી જાય, તો પ્રસરણનો દર કેવો હોય? એકદમ મહત્તમ, એટલે વધુમાં વધુ પ્રસરણનો દર કેવો હોય? મહત્તમ। હવે મિત્રો તમે સમજો, ડેમના બધા પાટિયા ખોલ નાખો, પાણી હોય તો બધું પાણી જે છે એકસાથે વધુ માત્રામાં બહાર જાય, કારણ કે એને આપણે શું કહીએ? વધુ સંકેન્દ્રણનો દર, મહત્તમ સંકેન્દ્રણ। એ જ રીતે અહીંયા કોષની અંદર આવેલા દરેકે દરેક પ્રોટીન પટલ ખુલી જાય તો પ્રસરણનો દર કેવો થાય? મહત્તમ થાય। બરાબર, એને આપણે શું કહીએ? સંતૃપ્તતા કહીએ છીએ। તેને આપણે શું કહીએ? સંતૃપ્તતા। બરાબર, બીજી વસ્તુ, અવરોધકો પ્રત્યે સંવેદનશીલ છે। કોના પ્રત્યે? અવરોધકો પ્રત્યે સંવેદનશીલ છે। તે શું કરે કે તે પટલના પ્રોટીન સાથે પ્રક્રિયા કરે, પટેલના પ્રોટીન સાથે પ્રક્રિયા કરે છે। કમ્પ્લીટ મિત્રો, બીજી વસ્તુ કે પટલના પ્રોટીન સાથે પ્રક્રિયા કરે છે તે નિશ્ચિત છે, કેમ કે તે કોષને ઘટકો પસંદ કરવાની શું કરે છે? અનુમતિ આપે છે। બરાબર, તે શું કરે છે? અનુમતિ આપે છે। આગળ વાત કરીએ મિત્રો આપણે, શું છે આપણો નેક્સ્ટ પોઈન્ટ? તો કે સાનુકૂલિત પ્રસરણ માટેના કેટલાક સભ્યો, સાનુકૂલિત પ્રસરણ માટેના કેટલાક સભ્યો, મિત્રો બુકની અંદર આવું બેઠે બેઠું આપેલું નહીં હોય, હું અહીંયા તમને દરેક વસ્તુ અલગ અલગ પાડીને આપું છું, અને બુક કરતાં આ કન્ટેન્ટ જે છે એ વધુ હશે, જે નીટની અંદર તમને એમસીક્યુ સોલ્વ કરવા માટે ખૂબ જ અગત્યનું છે। માટે વિડીયો પોઝ કરીને દરેકે દરેક વિડીયો લેક્ચર જે છે એ તમારે લખી નાખવાનું છે। બરાબર, આગળ વાત કરીએ આપણે કે
પ્રોટીન ચેનલ એ સંકેન્દ્રણ ઢોળાશ બનાવતી નથી. કોણ નથી બનાવતું? પ્રોટીન ચેનલ એ સંકેન્દ્રણ ઢોળાશ બનાવતી નથી. જો ઘટકોને સાનુકૂલિત પ્રસરણ પામવું હોય તો ત્યાં પહેલેથી જ સંકેન્દ્રણ ઢોળાશ હોવું જરૂરી છે. કોઈ પણ જગ્યાએ મિત્રો કોષરસ પટલની અંદર બે કોષોની વચ્ચે અહીંયા તમારે સાનુકૂલિત પ્રસરણ કરાવવું હોય તો શું હોવું જરૂરી છે? સંકેન્દ્રણ ઢોળાશ હોવું જરૂરી જ છે. જો સંકેન્દ્રણ ઢોળાશ નહીં હોય તો પટલની અંદર આવેલા પ્રોટીન પણ એમનું વહન કરાવી શકશે નહીં. બરાબર, આગળ વાત કરીએ. કેટલીક પ્રોટીન ચેનલ એ હંમેશા ખુલ્લી હોય છે. કેટલીક પ્રોટીન ચેનલ એ હંમેશા કેવી હોય? ખુલ્લી જ હોય. જ્યારે કેટલીક ચેનલ એ નિયંત્રિત હોય છે, જ્યારે કેટલીક ચેનલ કેવી હોય? નિયંત્રિત હોય. નિયંત્રિત એટલે કે બંધ હોય, જ્યારે જરૂર પડે ત્યારે જ ખુલે છે, નહીતર તે ખુલતી નથી. બરાબર, એને આપણે શું કહીએ? નિયંત્રિત. હવે એક વસ્તુ વિશે વાત કરવી છે, પોરિન્સ. સમજો પોરિન્સ શું છે. પોરિન્સ એ મોટું છિદ્ર બનાવતી પ્રોટીન ચેનલ છે. કેવી ચેનલ છે? પ્રોટીન ચેનલ છે, જે હરિતકણ, કણાપસૂત્ર અને કેટલાક બેક્ટેરિયા બાહ્ય પટલમાં આવેલ હોય છે. આ શું કરે? હવે પહેલી વસ્તુ સમજો મિત્રો, પોરિન્સ જે મોટું છિદ્ર ધરાવતી શું છે? પ્રોટીન ચેનલ છે, ટૂંકમાં પ્રોટીન છે. ક્યાં આવેલું હોય? હરિતકણ, કણાપસૂત્ર અને કેટલાક બેક્ટેરિયાનું જે બહારનું પટલ છે ત્યાં આવેલ હોય. તે શું કરે? હવે પહેલી વસ્તુ, મોટું છિદ્ર હોય એટલે કેવા અણુઓને પસાર થવા દે? મોટા અણુઓને પસાર થવા દે. હા, એમાંથી નાના અણુઓ પણ પસાર થઈ જાય, પરંતુ મોટા અણુઓને પસાર થવા માટે તે જે છે ખૂબ જ ઉપયોગી છે. એટલે મોટા અણુઓને પસાર થવાની શું કરે? અનુમતિ આપે. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ. દાખલા તરીકે વનસ્પતિ, વનસ્પતિમાં પાણીના જથ્થામય વહન માટે પાણીની ચેનલો હાજર હોય છે, પાણીની ચેનલો હાજર હોય છે. બરાબર,
એ કોની બનેલી હોય? તે જુદા જુદા 8 એક્વાપોરિન્સની બનેલી હોય. શેની? એક્વાપોરિન્સ. તે જુદા જુદા 8 એક્વાપોરિન્સ. હવે મિત્રો સમજજો, એક્વા એટલે પાણી, પોરિન્સ એટલે આપણે શું કીધું, મોટું છિદ્ર બનાવતી એટલે પ્રોટીન ચેનલ છે. કેટલા પ્રકારની? 8. બરાબર. ક્યાં હાજર હોય? તો કે વનસ્પતિઓમાં પાણીની 8 પ્રોટીન ચેનલો હોય, જેને આપણે શું કહીએ, એક્વાપોરિન્સ. શું કહીએ આપણે? એક્વાપોરિન્સ. હવે અહીંયા મિત્રો કંઈક થોડીક વિશેષ વાત કરવી છે. 3 પ્રકારના નિષ્ક્રિય વહન વિશે વાત કરવી છે. એમાં પહેલું નિષ્ક્રિય વહન સિમ્પોટ. કયું વહન? સિમ્પોટ. બરાબર. સિમ્પોટ આપણે કોને કહીએ? કે બે અણુઓ એ પટલને એક જ દિશામાં ઓળંગે. સમજી લો કે આ દાખલા તરીકે પટલ છે, આ એમાં પ્રોટીન. તો બે અણુઓ એક સાથે પેલી તરફ જાય, બીજી તરફ, એને આપણે કહીએ સિમ્પોટ. પોટ એટલે ટ્રાન્સપોર્ટેશન. બીજું છે એન્ટીપોટ. એન્ટી એટલે વિરુદ્ધ. બરાબર. એન્ટી એટલે વિરુદ્ધ. બરાબર. બે અણુઓ અહીંયા એકબીજાની વિરુદ્ધ દિશામાં આગળ વધે. બરાબર. આ રીતે આમ બે અણુઓ પટલને એકબીજાની વિરુદ્ધ દિશામાં ઓળંગે છે. અને ત્રીજું છે યુનિપોટ. હવે મિત્રો સમજજો, અહીંયા 3 વસ્તુ, યુનિપોટ, સિમ્પોટ, એન્ટીપોટ. યુનિ એટલે એક જ અણુનું વહન, સિમ એટલે બે અણુનું વહન, અને એન્ટી એટલે કે વિરુદ્ધ દિશામાં થતું વહન. યુનિ એટલે એક, સિમ એટલે બે, એન્ટી એટલે વિરુદ્ધ દિશામાં થતું સાનુકૂલિત વહન. બરાબર. લખીએ એના વિશે. જ્યારે કોઈ અણુએ પટલને ઓળંગે ત્યારે તે બીજા અણુથી સ્વતંત્ર હોય છે. આ પ્રક્રિયાને શું કહેવાય? યુનિપોટ. આ પ્રક્રિયાને યુનિપોટ કહે છે. બરાબર મિત્રો. હવે મિત્રો આપણે આવતા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર ચર્ચા કરીશું સક્રિય વહન વિશે, જે આના કરતાં થોડું ઉલટું છે. બરાબર. અને ત્યાર પછી આપણે બધાનું રિવિઝન કરીશું અને પછી આપણે આગળ વધીશું. તો મિત્રો અહીંયા જેટલું પણ કરાવ્યું છે એ બધું ફર્સ્ટ ક્લાસ નોટબુક બનાવજો. બરાબર. જે એનસીઆરટી બુક છે એ પણ તમે વાંચજો. એનસીઆરટી કરતાં આપણે વધુ જ લેવાનો પ્રયત્ન કરીએ છીએ, જેની મદદથી તમે નીટની અંદર જે છે એ સારામાં સારો સ્કોર કરી એમસીક્યુ તમે સોલ્વ કરી શકો. થેન્ક યુ. આભાર.